કાચી કેરીની આ સિઝન છે તો કેરીની અલગ અલગ સ્વાદિષ્ટ ચટણી બનાવી અને ઉપયોગમાં લઈએ ને તો શાક બનાવવાની પણ જરૂર ના પડે. તો કિચન સિરીઝમાં આજે આપણે કાચી કેરીમાંથી 1 વર્ષ સાચવી શકાય ને તેવી ચટણી સાથે અલગ અલગ બીજી 3 એટલે કે ટોટલ 4 ચટણીઓ બનાવીએ. જેના માટે મેં અહીં 2 તોતાપુરી કાચી કેરી લીધી છે, જેનું વજન 500 ગ્રામ છે. તો આ 2 કાચી કેરીમાંથી અડધી કેરી ઉપયોગ કરી 4 ચટણી બનાવશું. પહેલી ચટણી બનાવવા માટે અડધી કેરીની છાલ ઉખાડી નાના ટુકડા કરતાં કેરીનો વજન 100 ગ્રામ રહ્યો છે. તો પ્રથમ કેરીના ટુકડાને મિક્સરના જારમાં ઉમેરી દઈશું. તેમાં અડધી ટીસ્પૂન મીઠું ઉમેરશું, સાથે 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરશું, અડધી ટીસ્પૂન જીરું ઉમેરશું અને 5 કળી લસણ ઉમેરશું. સાથે 2 ટીસ્પૂન જેટલો ગોળ પણ ઉમેરી દેવાનો છે. ગોળ ઉમેર્યા પછી તેમાં 1/8 કપ અડધું પાણી ઉમેરી દઈશું. હવે જારનું ઢાંકણ ઢાંકી બધું પીસી લઈશું. પીસ્યા પછી જુઓ, એકદમ સ્મૂથ પીસાઈ અને કાચી કેરી, ગોળ અને લસણની ખાટી મીઠી લાલ ચટણી બની અને તૈયાર છે. તો આ ચટણી પીરસી પણ લઈએ. પરોઠા થેપલા સાથે ખાઈ શકાય તેવી કાચી કેરી, લસણ અને ગોળવાળી લાલ તીખી મીઠી ચટણી બની અને તૈયાર છે. હવે આપણે કાચી કેરીમાંથી બીજી ચટણી બનાવીએ. જેના માટે અડધી કેરીની છાલ ઉખાડી વજનમાં 100 ગ્રામ ટુકડા લીધા છે. મિક્સરના જારમાં આ કેરીના ટુકડા ઉમેરી દઈશું. સાથે 1 બાઉલ સમારેલી કોથમીર ઉમેરશું. સ્વાદ પ્રમાણે ફુદીનાના પાન પણ ઉમેરી દેવાના છે. 1 ઇંચ આદુના ટુકડો ઉમેરશું. સાથે 3 લીલા મરચાં ઉમેરશું. તેની સાથે અડધી ટીસ્પૂન જીરું ઉમેરશું, અડધી ટીસ્પૂન ચાટ મસાલા પાવડર ઉમેરશું, અડધી ટીસ્પૂન મીઠું ઉમેરી દઈશું, 2 ટીસ્પૂન ખાંડ ઉમેરશું અને સાથે 1/8 કપ બરફનું ઠંડુ પાણી ઉમેરશું, જેથી ગ્રીન ચટણીનો કલર ગ્રીન સરસ જળવાઈ રહે. હવે જારનું ઢાંકણ ઢાંકી બધું પીસી લેવાનું છે. પીસ્યા પછી જારનું ઢાંકણ ખોલતા અહીં જુઓ, એકદમ ગ્રીન કલર સાથે કાચી કેરીની ચટપટી લીલી ચટણી બની ગઈ છે. તો આ ચટણી પીરસી પણ લઈએ. એકદમ ગ્રીન કલર સાથે કાચી કેરીની ચટપટી ગ્રીન ચટણી સેન્ડવિચ, દાળવડા સાથે ખાવાની ખૂબ મજા આવે છે. પણ હવેની 2 ચટણીની રેસીપી એકદમ યુનિક છે અને તે અલગ અલગ સ્વાદની વધારે સ્વાદિષ્ટ બનશે. તો અંત સુધી વિડીયો જરૂરથી જોજો. અહીં ત્રીજી ચટણી બનાવવા માટે અડધી કાચી કેરીની છાલ ઉખાડી નાના ટુકડા 100 ગ્રામ લીધા છે. આ ટુકડાને મિક્સરના જારમાં ઉમેરી દઈશું. સાથે 1 મોટી ડુંગળીને આ રીતે મીડિયમ સાઇઝના ટુકડામાં પણ ઉમેરી દેવાની છે. તેની સાથે 1 સૂકું કાશ્મીરી લાલ મરચાંને 2 ટુકડા કરી ઉમેરશું. અડધી ટીસ્પૂન શેકેલા જીરુંનો પાવડર ઉમેરશું. સાથે અડધી ટીસ્પૂન મીઠું ઉમેરશું. હવે જારનું ઢાંકણ ઢાંકી મિક્સરમાં નોબને ડાબી બાજુ આ રીતે ચાલુ બંધ કરી અને પીસવાનું છે, જેથી ચટણી માટે કેરી એકદમ સ્મૂથ પેસ્ટ ના થઈ જાય, પણ થોડી એવી અધકચરી ક્રશ થાય. ક્રશ કર્યા પછી જારનું ઢાંકણ ખોલશું. અહીં જુઓ, કાચી કેરી અને ડુંગળી, સૂકા લાલ મરચાં એકદમ સ્મૂથ ના પીસાતા અધકચરા ક્રશ થયા છે અને આ ચટણી માટે આવા જ ક્રશ ડુંગળી અને કેરી જોઈશે. હવે ક્રશ થયેલ કાચી કેરી અને ડુંગળીને એક પોળા બાઉલમાં કાઢી લેવાની છે. તેના ઉપર હવે 1 ટીસ્પૂન ખાંડ ઉમેરશું અને સમારેલી કોથમીર ઉમેરશું. બસ બધું મિક્સ કરી લેવાનું છે. આ ચટણીનો એકદમ યુનિક અને અલગ વધુ સ્વાદિષ્ટ ટેસ્ટ હોય છે. રોટલી, પરોઠા, થેપલા કે પછી ભાખરી સાથે ફક્ત આ ચટણી ખાશો ને તો શાક ખાવાનું તો યાદ જ નહીં આવે, એ ચોક્કસ. હવે આ ચટણી પીરસી પણ લઈએ. એકદમ યુનિક સ્વાદની કાચી કેરી ડુંગળીની ચટણી એક વખત તો જરૂરથી બનાવજો. હવે સૌથી છેલ્લે 1 વર્ષ સુધી સાચવી શકાય ને તેવી કાચી કેરીની ચટણી બનાવીએ. જેના માટે મેં મિક્સરનો જ્યુસરનો જાર લીધો છે. તેમાં 100 ગ્રામ કાચી કેરીના ટુકડા ઉમેરી દઈશું. હવે 1 વાટકી કાચી કેરી સામે 1 વાટકી એટલે કે 100 ગ્રામ ખાંડ ઉમેરશું. જારનું ઢાંકણ ઢાંકી એકદમ પીસી અને ખાંડ, કાચી કેરીની સ્મૂથ પેસ્ટ બનાવી લેવાની છે. પીસ્યા પછી અહીં જુઓ, એકદમ સ્મૂથ પેસ્ટ બની ગઈ છે. તો ગેસની લો ફ્લેમ પર પેનમાં આ કાચી કેરી અને ખાંડની પેસ્ટ ઉમેરી દેવાની છે. હવે જારમાં 1/8 કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને તે પણ આ પેસ્ટમાં ઉમેરી દેવાનું છે. સાથે અડધી ટીસ્પૂન મીઠું ઉમેરશું. 1 ટીસ્પૂન આખી ભરી લાલ મરચું પાવડર ઉમેરવાનું છે. સાથે 1/4 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરશું. 1/4 ટીસ્પૂન હિંગ પણ ઉમેરી દઈશું, જેથી આ ચટણી એકદમ સુગંધીદાર બને. હવે સ્પેચ્યુલા વડે બધું મિક્સ કરતા જઈ અને આ મિશ્રણને ઉકાળવાનું છે. ગેસની મીડિયમ ફ્લેમ પર આ રીતે સતત મિક્સ કરવાનું છે, જેથી બધા મસાલા પણ મિક્સ થઈ જાય અને સાથે સાથે ખાંડ પણ ઓગળી જાય. કાચી કેરીની આ ચટણી 1 વખત બનાવી અને આખું વરસ સાચવી શકાય તેવી બનાવવા માટે ખાંડની ચાસણી લેવાની છે.
તેના માટે સતત મિક્સ કરતાં ઉકળતા લગભગ 2 થી 2.5 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને મિશ્રણ છે ને તે એકદમ ઘાટું પણ થયું છે. સાથે કલર પણ જુઓ એકદમ સરસ લાલ થઈ આવ્યો છે. તો થોડું મિશ્રણ આ રીતે સ્પેચ્યુલા વડે અંગૂઠા અને આંગળીમાં લઈ અને હવે તાર ચેક કરશું. અહીં જુઓ ચટણીમાં એક તાર આખો બની અને તૂટી જાય છે. બસ આવી રીતે ચટણીમાંથી ખાંડનો તાર આવી રીતના બની અને તૂટી જાય ને એટલે ચટણી બની અને તૈયાર થઈ ગઈ છે. તો હવે ગેસ બંધ કરી દઈશું અને આ ચટણીને ઠંડી થવા દઈશું. ચટણી ઠંડી થઈ જઈને એટલે તેને પીરસી પણ લઈએ. એકદમ લાલ ચટક કલર સાથે ખાંડવાળી કાચી કેરીની ખાટી મીઠી ચટણી કન્ટેનરમાં પેક કરી અને ફ્રીઝમાં રાખી દઈએ ને તો તે 1 વર્ષ સુધી ફ્રીઝમાં સારી રહે છે અને પછી 12 માસ થેપલા, ભજીયા, સમોસા, કચોરી સાથે ઉપયોગમાં લેવી હોય ને તો લઈ શકાય છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે કાચી કેરીમાંથી અલગ અલગ સ્વાદની 4 પ્રકારની ચટણી બનાવી. આ ચટણી બનાવી અને પીરસશો ને તો શાક બનાવવાની જરૂર પણ નહીં લાગે અને કોઈને યાદ પણ નહીં આવે. આ બધી ચટણી જરૂરથી બનાવજો અને ચાખજો. પછી કોમેન્ટ બોક્સમાં લખી અને કહેજો કે આમાંથી તમને કઈ ચટણી વધારે પસંદ આવી. સાથે જ આ રેસીપી ગમી હોય ને તો લાઈક કરી અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. આ સાથે જ આ બધી રેસીપી સોશિયલ મીડિયા પર જોવા માટે અમારા ફેસબુક પેજને પણ લાઈક કરી દેજો, જેથી આ બધી રેસીપી તમે ત્યાં પણ જોઈ શકો. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.